આજે સુરતના એક યુવા અને લીડર એડવોકેટ મેહુલ ચોકડા સાથે જે મારામારીનો હુમલો થયો હતો અને જાનલેવા હુમલો કર્યો હતો, એમના સમર્થનમાં આજે હજારો યુવાનો સુરતના સરથાણા પોલીસ ચોકીની અંદર માંગ હતી કે એફઆઈઆર લઈ અને એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરે. તો અંતે એ સમસ્યાનું સુખદ સમાધાન આવ્યું છે અને હાલમાં એફઆઈઆર દર્જ કરવામાં આવી છે. તો આવો જાણીએ આપણે આગળની માહિતી. આપનો પરિચય આપો. ભાર્ગવ મિયાણી. ઓકે, શું હાલ હવે અત્યારે પોઝિશન છે અને આ ઘટના? અમારી એક જ માંગ હતી, આ જે પણ વ્યક્તિ આનામાં જવાબદાર હોય એની ઉપર 307ની કાર્યવાહી કરવામાં આવે. 6 વાગ્યાની મહેનત બાદ અત્યારે અમને અમારું રિઝલ્ટ મળ્યું છે. 307 દાખલ કરવામાં આવ્યું છે. ડીસીપી એસીપીએ બધા પૂરેપૂરી મહેનત કરીને બધાએ અમને સાથ આપ્યો છે. પણ અમારી એક જ માંગ એવી છે, કાલ સવારે આ મેહુલભાઈ અરે થયું એવું કોઈ આમ વ્યક્તિ સાથે ના જાય. આવા તો ઘણા વરાછામાં પ્રોબ્લેમ છે, ગાડીના પ્રોબ્લેમ હોય, આ ગરીબ લોકો પોટલા લઈને એની ગાડીવાળા પોટલા લઈને જાય છે, એ લોકોને ત્યાં ઊભા રાખવામાં આવે છે, રિક્ષામાં બેસીને ઘણું બધું કરવામાં આવે છે. છેલ્લા 5 વર્ષથી અમે જોઈ રહ્યા છીએ આ વિસ્તારમાં આવું બધું ઘણું બધું થઈ રહ્યું હતું. પણ આજે એવું અમને લાગ્યું, પૂરેપૂરો પાટીદાર સમાજ બધા સમાજે અમને પૂરેપૂરો સાથ આપ્યો. બધા સમાજ અમારી હારે ઉભા રહ્યા એ બદલ બધા સમાજનો આભાર માનું છું. અમારી એક માંગ હતી 307 દાખલ કરે, 307 પણ દાખલ કરવામાં આવી છે. સાથે સાથે બધા કર્મચારીઓએ, અમારા ભાઈઓએ, બધા જ સમાજના આગેવાનોએ અમને પૂરેપૂરો સાથ આપ્યો છે. અને ઘણી વખત આપણે જોઈએ કે રોડ ઉપર ગાડી હોવા ના છતાં એ ગાડી ઉપાડી વાળા પોતપોતાનો ટાર્ગેટ પૂરો કરવા માટે ગમે આજે ગાડી ઉપાડી રહ્યા છે. આવું આગલા સમયમાં ના બને એ માટે આજે અમે બધા એકત્રિત થયા હતા. બધા સમાજ ભેગો થયો હતો. જય હિન્દ.